તો આપણે આવડા 12મા ચેપ્ટરની થિયોરી પૂર્ણ કરી. હવે આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીએ. જો સૌથી પહેલો દાખલો જે છે સ્વાધ્યાયનો એ ખાલી જગ્યાઓનો છે, એટલે એમસીક્યુમાં યાદ રાખી લેવાનું, બાકી કોઈ એમપી નથી. ઓકે, ચલો. તો પહેલું છે થોમ્સનના મોડલ પરમાણુનું પરિમાણ રધરફોર્ડના પરમાણુના પરિમાણ કરતા નાનું હતું કે મોટું? થોમ્સને પરમાણુની ત્રિજ્યા 10⁻10 મીટર આપી હતી, જ્યારે રધરફોર્ડનું પરમાણુનું પરિમાણ પણ 10⁻10 મીટર હતું. અગર તમને એવું યાદ હોય કે 10⁻15 મીટર હતું તો તે ન્યુક્લિયસ હતું. શું હતું? ન્યુક્લિયસ. હવે તમારો જવાબ શું છે? થી જુદું નથી. સરસ, આટલું યાદ રાખીને જવાનું અને પછી જવાબ પસંદ કરવાનો. એ મેં કીધું તો કેવું ફટાફટ પકડાયું, એટલું જ યાદ રાખીને જવાનું છે. ઓકે, તો ટ્વિસ્ટ શું છે ખબર? લોકો શું વિચારે 10⁻10 મોટું, 10⁻15 નાનું, એટલે કે પેલા મોટું હતું. કેમ? પણ તમે એ ના વિચારો કે અહીંયા પરમાણુ છે ને અહીંયા પરમાણુનું કેન્દ્ર છે, આટલું મગજમાંથી નીકળી જાય ને જવાબ ખોટો પડે, હે ને? એટલે અત્યારે થી જુદું. ખાલી જગ્યાની ધરાવસ્થામાં ઇલેક્ટ્રોન સ્થાયી સંતુલનમાં છે, જ્યારે ખાલી જગ્યામાં ઇલેક્ટ્રોનનું હંમેશા ચોખ્ખું બળ અનુભવે છે. ચોખ્ખું બળ ક્યાં અનુભવશે? અને ખાલી જગ્યાની ધરાવસ્થામાં ઇલેક્ટ્રોન સ્થાયી સંતુલનમાં છે. રધરફોર્ડની ધરાવસ્થામાં ઇલેક્ટ્રોન હંમેશા સ્થાયી સંતુલનમાં છે, જ્યારે થોમ્સનના મોડલમાં કયું બળ અનુભવશે? ચોખ્ખું, કારણ કે થોમ્સને સ્થિત ગોઠવણી આપી હતી. સ્થિત ગોઠવણીમાં કયું બળ લાગે? વિદ્યુતીય બળ લાગે, ચોખ્ખું બળ લાગે. ક્લિયર? ક્લિયર થયું? ખાલી જગ્યા પર આધારિત પ્રચલિત પરમાણુનું ભાગ્ય જ પડી ભાગવાનું છે. શું છે ક્વેશ્ચન? ખાલી જગ્યા પર આધારિત પ્રચલિત પરમાણુનું ભાગ્ય, હા, ભાગ્ય જ પડી ભાગવાનું છે. થોમ્સન દેખી લો. સી રધરફોર્ડ, આમાં કઈ લોચો છે? આપણે આમાં ના જોયું થોમ્સન, આમાં રધરફોર્ડ. આપણે બીમાં બી ખોટું બોલ્યા ને? જો આવું થઈ શકે આમાં કે જો સ્થિત ગોઠવણી હોય તો થોમ્સને એવું વિચાર્યું હતું કે ચોખ્ખા પેલો જે રેડ કલરનો પલ્પ છે તરબૂચનો, એવો ધન વિદ્યુતભાર વિચાર્યો હતો. એની અંદર ઇલેક્ટ્રોન બીજ સ્વરૂપે વિચાર્યું હતું. તો ત્યાં એ ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો જ નથી, એ હિસાબે એવું કહે છે કે સ્થાયી સંતુલનમાં. અને જ્યારે રધરફોર્ડના મોડલમાં ઇલેક્ટ્રોન શું કરતો હતો? પરિભ્રમણ કરતો હતો. એટલે પરિભ્રમણ તો જ શક્ય છે, એના પર શું લાગે? બળ લાગે. જોકે રધરફોર્ડની વાત આગળ બહોરે વાત કરી હતી, પણ રધરફોર્ડના મોડલમાં ચોખ્ખું બળ આપી દીધું. ક્લિયર? સીમાં શું કહેવું છે? ખાલી જગ્યા પર આધારિત પ્રચલિત પરમાણુ ભાગ્ય જ પડી ભાગવાનું છે. તો રધરફોર્ડ મોડલ, કારણ કે થોમ્સને તો એવું કીધું હતું સ્થાયી ગોઠવણી છે, પછી આગળ કશું નહોતું કીધું. પણ રધરફોર્ડ મોડલમાં આપણે ભણ્યા કે પરમાણુની કેન્દ્રની આજુબાજુ જ્યારે ઇલેક્ટ્રોન ભ્રમણ કરે તો એ ગતિ વર્તુળાકાર ગતિ છે, એટલે પ્રવેગી ગતિ છે. પ્રવેગી ગતિ છે તો બળ લાગે, વિદ્યુત ચુંબકીય વિકિરણ ઉત્સર્જન કરે, ઉર્જા ઓછી થાય. ઉર્જા ઓછી થાય એમ ક્યાં જાય? કેન્દ્રની નજીક જાય, એટલે પરમાણુ સ્થાયી રહે નહીં, એટલે એનું ભાગ્ય જ પડી ભાગવાનું છે. ખાલી જગ્યામાં પરમાણુ લગભગ સતત દળ વિતરણ ધરાવે છે, પરંતુ ખાલી જગ્યામાં પરમાણુ અસતત દળ વિતરણ ધરાવે છે. તો થોમ્સન તરબૂચ જેવું મોડલ, સતત દળ વિતરણ, આખા ઘોડામાં પસરાયેલું છે ધન વિદ્યુતભાર અને દળ. જ્યારે રધરફોર્ડનું મોડલ માત્ર નાના કેન્દ્રમાં, પરમાણુના કેન્દ્રમાં જ એનું દળ છે એવું પણ આપણે. ક્લિયર? અને ખાલી જગ્યામાં પરમાણુનો ધન વિદ્યુતભાર વિભાગ લગભગ બધું દળ ધરાવે છે. એ તો બંને મોડલમાં આવે, કારણ કે આપણે ખબર છે કે ઇલેક્ટ્રોનનું દળ નહિવત છે, એટલે પરમાણુનું બધું દળ કયા ધન વિદ્યુતભારમાં હોય. શામાં હોય? ધન વિદ્યુતભારમાં. પછી થોમ્સન હોય કે પછી રધરફોર્ડ હોય. ઓકે, ધારો કે આલ્ફા કણ પ્રકીર્ણનનો પ્રયોગ સોનાના વરખ સાથે ઘન હાઇડ્રોજન વાપરીને કરવામાં આપવાની તક આપવામાં આવે છે. હાઇડ્રોજન 14 કેલ્વિનથી નીચા તાપમાને કેવો હોય છે? ઘન. તો તમારા કેવા પરિમાણોની અપેક્ષા રાખશો? તો આપણે સોનાનો વરખ કેમ પ્રયોગ પસંદ કર્યો તો એ પહેલા આપણે યાદ કરીએ. એનએટીપીને પતલું કરી શકાય છે, બરાબર છે? એ તો પહેલો ગુણધર્મ હતું. પણ બીજો, એનો પરમાણુ ભાર 50 ગણો વધારે છે, એવું ભણ્યા હતા આપણે. અને એટલા માટે ટ્રક અને સાયકલની વાત આવી ગઈ હતી કે અથડાય ટ્રક ને સાયકલ તો કોને અસર થાય? એટલે સોનાના વરખના પરમાણુને આલ્ફા કણ અથડાય તો કોને અસર થાય? આલ્ફા કણને. ક્લિયર છે ને? સોનાના વરખને નહીં, પણ હવે આલ્ફા કણની સોનાના વરખની જગ્યાએ હાઇડ્રોજન વાયુ લો તો હાઇડ્રોજનનું દળ તો નાનું છે, આલ્ફા કણનું દળ
મોટું છે એટલે પ્રયોગના વિપરીત પરિણામો મળે લખવાનું છે કે હાઇડ્રોજન પરમાણુમાં ન્યુક્લિયસમાં ન્યુટ્રોન હોતા નથી, તેમાં માત્ર કેટલો પ્રોટોન હોય છે? આમ પ્રોટોનનું દળ તો આપણને ખબર છે 1.67 × 10⁻27 કિલોગ્રામ. આ કોના બરાબર છે? 1 AMU. 1 AMU માસને કિલોગ્રામમાં લખવું તો આટલું લખી શકાય. ન્યુક્લિયસનું દળ પણ કેટલું છે? તેથી હાઇડ્રોજનના ન્યુક્લિયસનું દળ, હાઇડ્રોજનના ન્યુક્લિયસમાં તો પ્રોટોન જ છે એટલે આટલું જ થાય. જ્યારે આલ્ફા કણ એટલે કે હિલિયમનું ન્યુક્લિયસ જે 2 પ્રોટોન અને 2 ન્યુટ્રોન એટલે 2 ને 2 4 પ્રોટોન ન્યુટ્રોનનું દળ સરખું હોય એટલે આ જ 1.67 × 10⁻27 ગુણ્યા 4 કરો તો આશરે કેટલું મળી જાય? 6.68 × 10⁻27 કિલોગ્રામ. આમ પ્રકીર્ણન પામતા આલ્ફા કણનું દળ હાઇડ્રોજનના ન્યુક્લિયસ દળ કરતા કેવું છે? તેથી હેડ-ઓન સંઘાતમાં તે પાછા ફેંકાશે નહીં. પેલો સોનાના વરખ સામે ગયો હતો ને આલ્ફા કણ પરમાણુ તો પાછો જતો રહ્યો હતો, કારણ કે સોનાનું દળ કેવું હતું? વધારે હતું, મોટું હતું. એને હું સામે ગયો રસ્તામાં જંગલમાં, સામે સિંહ હતો તો હું પાછો ભાગ્યો, સિંહ ના ભાગ્યો. બરાબર ને? એવું થયું. એટલે સોનાના વરખ સામે આલ્ફા કણ ગયો તો કોણ પાછું ભાગ્યું? આલ્ફા. પણ હવે હાઇડ્રોજનના વરખ સામે આલ્ફા કણ જશે તો હવે આલ્ફા કણ પાછો ફરશે નહીં. જેમ કે હું જતો તો સામે બિલાડી હતી, બિલાડી ભાગશે ને? સરસ, ડાયા છે. આ માર્ગમાં વિચલન થયા સિવાય તે પસાર થશે એટલે માર્ગમાં વિચલન થશે નહીં. આ એવી ઘટના છે કે સ્થિર પડેલા ટેનિસ બોલને કોણ અથડાય? જો એમ એ બી મજાક કરી લીધો ને, આપણે બી ક્યારના મજાક કરીએ છીએ. બિલાડીને આપણે અથડાયા, એક વખત વાઘ મારી સામે આવ્યો એટલે એમને પણ મજાક કરી લીધી. વાઘ રાખો, સિંહ રાખો, આપણે ભારતમાં બધું જ છે, કારણ કે એશિયામાં એક જગ્યાએ જ સિંહ જોવા મળે, ગીર. મને લાગ્યું ખીર બોલી, બોલી તો ખીર છે. ચલો ત્રીજો દાખલો જો, આમાં બહુ સહેલા અને સરસ દાખલા છે અને એમાં પાછું આપણે સ્વાધ્યાય કરીએ છીએ. ઉદાહરણમાં થોડું મગજ કસવાનું હોય, મેં તમને પહેલેથી કીધું છે, બરાબર છે? સ્વાધ્યાયમાં તમારે ખાલી ફટાફટ ક્લિયર થઈ જાય. તો જો ત્રીજો દાખલો છે, વર્ણપટ રેખાઓના પાર્શ્વ શ્રેણીમાં ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ કઈ હાજર હોય? તો આ તો થિયોરી ગણો તો પણ એ જ કહેવાય. જેવી તમે છે ને બામર શ્રેણીની વાત કરી હતી, બામર શ્રેણીની યાદ છે? આપણે ગણ્યું હતું હે ને, કાલે r ની કિંમત મૂકીને, આગલા દિવસે n = 3 મૂકી, 4 મૂકીને, યસ ઓર નો? તો એવી રીતના અહીંયા આપણે કયા શ્રેણીની શોધવાની છે? પાર્શ્વની. તો સૌથી પહેલા 1/λ બરાબર r કૌંસમાં 1/nf², 1/ni². આવું આપણે ભણ્યા હતા, એક સૂત્ર કાઢ્યું હતું, યાદ છે? આપણે અહીંયા if, i માંથી f માં સંક્રાંતિ માટે. હવે જો પાર્શ્વન હોય તો આપણને ખબર છે કે લા બા પા, પા મતલબ પાર્શ્વન શું આવ્યું? 3, મતલબ પહેલું 3 લેવાનું. nf તમારે શું લેવાનું? 3. પછી જો તમે 4 લો તો સૌથી મોટી તરંગ લંબાઈ મળે. 5 લો એનાથી નાની મળે, 6 લો એનાથી નાની મળે, છેલ્લે ઇન્ફિનિટી લો તો સૌથી નાની મળે. એટલે અહીંયા તમને શું કીધું છે? એટલે શું લેવાનું? અને મારા જેવા માણસો અહીંયા લાંબામાં લાંબી કરી દે પરીક્ષામાં. કીધું કે નહીં? 4 લેવાનું. 3 પછી શું લેવાનું? 4. પહેલી કિંમત બદલાય, બધા ચેપ્ટરમાંથી કોઈ એક જગ્યાએ આવું બદલાય. સમજ્યા? અરે દરેક વખત દાખલા ચાલુ કરે એટલે હું તમારી જોડે આ જ કેસેટ વગાડું છું. મને યાદ રહી ગઈ છે પણ તમને યાદ નથી રહી. મેં શું કીધું છે કે બધા ચેપ્ટરમાં બદલાય એવું જરૂરી નથી. 1-2 માં બદલાશે, પણ કયા ચેપ્ટરમાં બદલાશે ના તમને ખબર છે ના મને ખબર છે. એટલે મેં શું કરું છું કે જ્યાં જ્યાં બદલાય એવું હોય ત્યાં ત્યાં તમને કહું છું. સમજ પડી? ઓકે. હવે મારે આ કેસેટ આગળના ચેપ્ટરોમાં ના વગાડવી પડે એવું કંઈક કરજો. ચલો, 1/λ if, ઓછામાં ઓછી તરંગ લંબાઈ માટે શું લીધું? મિનિમમ. પાર્શ્વ સદિશ માટે શું લીધું? 3. ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ માટે ઇન્ફિનિટી. મેં તને એ જ કીધું કે ટૂંકામાં ટૂંકી હોય તો અનંત લેવાનું, મોટામાં મોટી હોય તો 3 નંબર હોય તો 4 લેવાનું, 2 નંબર બામર હોય તો 3 લેવાનું, લાઇમન હોય 1 નંબરથી ચાલુ થતો તો 2 લેવાનું. ના થાય. લા બા પા, લા બા પા. અરે બેટા આખી ચૂપ કર, નહીં કર. લા બા પા બ્રે ફંડ, આવું શીખવાડ્યું હતું. તો લા બા પા, પા બરાબર શું આવ્યું? 3. એટલે તારે 3 અહીંયા મૂકવો પડે. પછી આની વેલ્યુ 4 થી ચાલુ થાય. 4 થી લઈને ચાલુ થઈને 6 થી લઈને ક્યાં સુધી હોય? અનંત. આ 4 માટે મોટામાં મોટી મળે
અને આના માટે નાનામાં નાની મળે હું ક્યારનો વાત કરી રહ્યો છું. હવે સમજણ પડી કેમ 4 નહીં લેવાનું? ઓકે ચલો. આ 0 થઈ ગયું. 1/3 નો વર્ગ 9 r નો વર્ગ આ મતલબ સોરી r ની કિંમત 1.097 ગુણ્યા 10 ની કેટલી ઘાત 7. મને લાંબડા મિનિમમ જોઈએ છે એટલે ઉલટું કરી દેવાનું. 9 ભાગ્યા 1.097 ગુણ્યા 10 ની 7 ઘાત આવ્યું 8.20 419 10 ની 7 ઉપર જાય તો -7 2 પોઈન્ટ આમ જાય તો 10 ની -9 બરાબર ને 0.4 રાખવાના 820.4 નેનોમીટર ક્લિયર. અથવા 1 પોઈન્ટ હજુ આગળ જાવ તો 10 ની -10 તેને શું કહેવાય? એંગસ્ટ્રોમ. આ લખો તો પણ સાચું, આ લખો તો પણ સાચું, આ લખો તો પણ સાચું, ત્રણે લખો તો સારામાં સારું. ઓકે. એક પરમાણુમાં 2.3 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાના તફાવત વાળા બે ઉર્જાના સ્તરને જુદા જ પડે છે. જ્યારે પરમાણુ ઊંચી ઉર્જા સ્તરમાંથી નીચી ઉર્જા સ્તરમાં સંક્રાંતિ કરે તો કેટલી આવૃત્તિ હોય? તો ઉર્જાનો તફાવત કેટલો આપી દીધો? 2.3. 11 નો દાખલો છે. 2.3 ગુણ્યા 1.6 ગુણ્યા 10 ની -19 જૂલમાં ફરી જાય. E બરાબર HF સૂત્ર છે તો F બરાબર E ના છેદમાં H MCQ માં આવશે. 2.3 છે અને જૂલમાં ફેરવા 1.6 ગુણ્યા 10 ની -19 વડે ગુણ્યું. H ની કિંમત 6.600 લે છે. 11 માં આપણે 6.626 લેતા હતા. અહીંયા શું લેવામાં આવે છે? 6.625 ગુણ્યા 10 ની કેટલી ઘાત -34. તો આટલો જવાબ આવશે 10 ની -34 ઉપર જાય 34 માંથી 19 જાય કેટલી ઘાત 15. 1 પોઈન્ટ આગળ ગયા 5.5547 છે એટલે 5 પોઈન્ટ કેટલું કરી નાખ્યું 10 ની કેટલી ઘાત 14 ઘાત. ક્લિયર છે? હા કે ના? હાઇડ્રોજન પરમાણુની ધરા અવસ્થાની ઉર્જા -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. હાઇડ્રોજન પરમાણુની જે ધરા અવસ્થા છે એની ઉર્જા કેટલી છે? આપણે ભણ્યા હતા કે નહીં? -13.6. આ અવસ્થા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા કેટલી હશે? ગતિ ઉર્જા વત્તા કઈ? સ્થિતિ. તો ધરાવસ્થામાં ઉર્જા કેટલી છે? -13.6. આ કુલ ઉર્જા છે ને? હા કે ના? તો મેં તમને શીખવાડ્યું હતું કે કુલ ઉર્જા ગતિ ઉર્જા કરતા કેવી હોય? ઋણ. તો ગતિ ઉર્જા બરાબર કુલ ઉર્જાની ઋણ. તો માઇનસ માઇનસ પ્લસ 13.6. અને એ પણ શીખવાડ્યું હતું કે ઇલેક્ટ્રોનની ઉર્જા જે છે એ -2 ગતિ ઉર્જા જેટલી હોય અથવા કુલ ઉર્જા છે એના જેટલી જ હોય. બરાબર છે? -2 કુલ ઉર્જા જેટલી હોય તો કેટલું થયું? -2k. -2 ગુણ્યા 13.6 -27.2. આવડી ગયું? આ સૂત્ર ખબર છે ને? પેલું x કરીને શીખવાડ્યું હતું -x/2. પણ આ દાખલો જો સિમ્પલ છે. અગર સ્થિતિ ઉર્જા ગતિ ઉર્જા પરથી જોઈતી હોય તો -2k જેટલી હોય 27.2. બરાબર છે? અથવા તારે સ્થિતિ ઉર્જાને કુલ ઉર્જા પરથી શોધવી હોય તો કુલ ઉર્જા ઋણ હોય તો સ્થિતિ ઉર્જા પણ ઋણ જ હોય. પણ સ્થિતિ કુલ ઉર્જા કરતા 2 ગણી હોય તો 27.2. ક્લિયર? પરંતુ આ વસ્તુ તમારે MCQ માં દેખો દેવડાવવાનો, માર્ક્સ લાવવા નહીં. અને આ વસ્તુનો તમારે દેખો દેવડાવવાનો પણ ક્યારે? MCQ માં. માર્ક્સ લાવવા હોય તો આને ઇન્ટ્રોડ્યુસ કરવાનું નહીં. તો સર હવે તો દાખલો ગણાવવાનો સર ગણાવશે. હા ચલો તો લખવાનું કે ઇલેક્ટ્રોનના કેન્દ્રની આસપાસ ભ્રમણ માટે બોલો જરૂરી કેન્દ્રગામી બળ mv² છેદમાં r બરાબર કે Q1 એટલે E, Q2 એટલે ZE. અહીં આપણે ઇલેક્ટ્રોન ZE જ રાખીએ. ચલો વાંધો નહીં. છેદમાં r². એક r ઉડી ગયો. બરાબર? હવે Z બરાબર હાઇડ્રોજન માટે શું લઈ લેવાનું? 1 એટલે mv² 1/2 અને 1/2 વડે ગુણ્યું. બરાબર? અહીંયા પણ ગુણો 1/2 ke² છેદમાં r. આવડી ગયું આટલા સુધી? હા કે ના? માટે ગતિ ઉર્જા k બરાબર 1/2 mv² બરાબર 1/2 ke² છેદમાં r. નંબર 1. કોણ? એ ના કરવું જોઈએ. આ સ્મોલ k છે, કેપિટલ K છે. ઓકે ચલો. બીજું સ્થિતિ ઉર્જા. કઈ ઉર્જા? બોલો સ્થિતિ ઉર્જા. એને આપણે U કહીએ છીએ. એનું સૂત્ર બોલો. -k Q1 E Q2 ZE છેદમાં r. Z બરાબર હાઇડ્રોજન માટે તો Z રાખીને જાવ તો પણ કોઈ ઇશ્યુ નથી હો. તો ke² છેદમાં r. નંબર હા ટોટલ મારી ઘણું બધું કરવાનું છે. ઓકે ત્રીજું સ્ટેપ આવશે
કુલ ઉર્જા એવું યાદ આવે જ તમે આવું થિયોરીમાં કર્યું હતું બધું હે ને બસ એ ટપકાવવાનું છે અહીંયા તો આ કેટલું થયું 1/2 k સ્ક્વેર છેદમાં r વત્તા માઇનસ k સ્ક્વેર છેદમાં r પણ થિયોરીમાં છે ને k ની કિંમત મૂકેલી હતી મેં નથી મૂકી કારણ કે મને ખબર છે કે છેલ્લે જઈને મૂકીશ તો કોઈ વાંધો એટલા માટે હા પેલું 1/4πε0 1/4πε0 લાંબુ કરવાનું બહુ માથું દુખે હે ને આ બધા પાછા હારું બેનો k સ્ક્વેર છેદમાં r અહીંયાથી શું વધ્યું 1/2 અહીંયાથી શું વધ્યું માઇનસ એટલે માઇનસ 1/2 k સ્ક્વેર છેદમાં r આવડ્યું આટલા સુધી હા કે ના માટે માઇનસ k સ્ક્વેર છેદમાં r આ મળ્યું તો એ પણ કેટલું દૂત્યાંશ સાથે તો એ કેટલું છે 13.6 કુલ ઉર્જા આપેલી છે તમને એટલે મેં આ e ની કિંમત મૂકી પણ જમણી બાજુ મૂકી અને આને ડાબી બાજુથી જમણી બાજુ લઈ આવ્યો આવડી ગયું હા કે ના માટે k સ્ક્વેર છેદમાં r બરાબર 2 ગુણ્યા 13.6 કેટલું આવશે બોલો ભાઈ આ માઇનસ તો રહેશે જ રહેશે હે 27.2 અને માઇનસ પણ પેલી બાજુ મોકલી દો k સ્ક્વેર છેદમાં r બરાબર માઇનસ 27.2 લખવાનું હોય યસ ઓર નો હવે લખીશું 1 પરથી 1 માં ગતિ ઉર્જા હતી k યાદ છે અને એ ગતિ ઉર્જાનું સૂત્ર શું છે ભાઈ 1/2 k સ્ક્વેર છેદમાં r તો આ 1/2 માઇનસ 27.2 ઓકે મેં એક ભૂલ કરી જેવું ગતિ ઉર્જામાં ઋણ આવ્યું ને તરત ભૂલ પકડાઈ ગતિ ઉર્જા ઋણ ના હોય પેલી કુલ ઉર્જા ઋણ આપેલી હતી તમે જોજો દાખલામાં આપેલી ને તો આ માઇનસ માઇનસ શું થઈ જાય પ્લસ એટલે પછી આ માઇનસ ના આવે અને આ માઇનસ પણ ના આવે અને એટલે અહીંયા પણ ના આવે એટલે સીધું કેટલું થઈ ગયું 13.6 ઇલેક્ટ્રોન ગતિ ઉર્જા શોધવાની હતી આવડી ગઈ અને બીજું શું શોધવાનું હતું નહીં કુલ ઉર્જા તો આપેલી હતી 2 પરથી સ્થિતિ ઉર્જા u કેટલી છે માઇનસ k સ્ક્વેર છેદમાં r તો માઇનસ k સ્ક્વેર છેદમાં r તો માઇનસ k સ્ક્વેર છેદમાં r ની સૂત્ર તમારી જોડે સૂત્ર છે આ રહ્યું k સ્ક્વેર છેદમાં r આ રહ્યું કેટલું છે 27.2 આને રિઝલ્ટ નંબર આપી દેવાનો નહીં તો એક તો ના અપાય ને 3 આપી દેવાનો તો 3 લખી દેવાનું બરાબર તો 3 પરથી કેટલો જવાબ આવશે થઈ ગયું પ્રૂફ આવી રીતના દાખલો ગણવાનો છે અને આ વસ્તુ બધું ક્યાં યાદ રાખવાનું MCQ માં કે જેટલી કુલ ઉર્જા હોય ને એટલી જ ગતિ ઉર્જા હોય બરાબર છે પરંતુ ગતિ ઉર્જા ધન હોય કુલ ઉર્જા ઋણ હોય એટલું પણ યાદ રાખી લેવાનું ચાલતું હોત તો મેં નવું શીખવાડ્યું હોત મને એવું કઈ ઇન્ટરેસ્ટ છે કે તમને મોટું મોટું લખાવડાવવાનું હે ને આપણે હંમેશા સેફર સાઈડ રાખવાની આ વસ્તુ MCQ માં ચાલે શોર્ટકટ બરાબર અને આ તમારો કોન્સેપ્ટ છે જે બધે જ ચાલે ક્લિયર તો 5 દાખલા આપણે પૂર્ણ કર્યા 6થા દાખલાથી આવતીકાલે જોઈશું મળીએ નેક્સ્ટ લેક્ચરમાં ગુડ બાય ટેક કેર થેન્ક યુ